હે એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ ગ્રીટ એન્ડ ગિફ્ટ વિથ અરવા. તો આજે હું ડીઆઈવાય રેઝિન ડ્રાઈવ સેફ કિચન લઈને આવી છું. તો ચાલો આપણે તેનું ટ્યુટોરિયલ સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા ફાધર્સ ડેના કેપ્શનવાળું મોલ્ડ લઈ લીધું છે. રેઝિન, કલર અને મોલ્ડ ક્યાંથી પરચેસ કર્યું છે તેના લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાં જઈને ચેક કરી લેશો. હવે સૌથી પહેલાં મેં પ્લેન રેઝિનમાં બ્લુ કલર અને ટર્કિશ કલર મિક્સ કરી લીધું છે અને હવે તેને એક રાઉન્ડ અને રેક્ટેન્ગ્યુલર શેપના મોલ્ડમાં પોર કરીશ. ફર્સ્ટ લેયર બ્લુ કલરના રેઝિનથી અને સેકન્ડ લેયર ટર્કિશ કલરના રેઝિનથી પોર કર્યું છે અને થર્ડ લેયર પ્લેન રેઝિન પોર કર્યું છે. પ્લેન રેઝિનમાં મેં અહીંયા ક્રિસ્ટલ્સ એડ કર્યા છે. પ્લેન ક્લિયર ક્રિસ્ટલ અને લેમન યલો કલરના ક્રિસ્ટલ્સ એડ કર્યા છે અને ત્યારબાદ તેને બ્લો ટોર્ચની હેલ્પથી એર બબલ્સ બ્લો કરી લઈશું અને તેને 6 hours માટે સુકાવા માટે મૂકી દઈશું અને ત્યારબાદ આપણે સેકન્ડ લેયર લઈશું. તો સુકાયા પછી આપણે સેકન્ડ લેયર કરી દઈએ છીએ. તેના માટે પ્લેન રેઝિન લીધું છે. પ્લેન રેઝિનનું એક લેયર પોર કર્યા પછી પ્લેન રેઝિનમાં વ્હાઇટ રેઝિન મિક્સ કરીને તેની પાતળી લાઈન આપણે આપી છે. વિથ ધ હેલ્પ ઓફ પોપ્સિકલ્સ યા સ્પૂન કંઈ પણ તમે લઈ શકો છો અને તેને હેર ડ્રાયર અથવા બ્લો ડ્રાયરની મદદથી ઇફેક્ટ આપી દઈશું. તો તમે વિડીયોમાં આ સ્ટેપ ધ્યાનથી જોજો, આવી રીતે તમે ઇફેક્ટ આપી શકો છો. વ્હાઇટ કલરનો ઇફેક્ટ આપ્યા પછી આપણે તેને બ્લો ટોર્ચની હેલ્પથી બબલ્સ બ્લો કરી લઈશું અને ત્યારબાદ 24 hours માટે સુકાવા માટે મૂકી દઈશું. તો આપણા કિચન સુકાઈને રેડી છે. તેને આપણે ડીમોલ્ડ કરી લઈએ. ડીમોલ્ડ કર્યા પછી તેનું લેયર રફ હોય છે સાઈડનું, તેને આપણે સેન્ડ પેપરની હેલ્પથી સ્મૂથ કરી લઈએ. બંને કિચનમાં આવી રીતે જે સાઇડ્સ છે કોર્નર તેને સ્મૂથ કરી લઈશું. સાઇડ્સ સ્મૂથ કર્યા પછી આપણે જે તેના પર ટેક્સ્ટ લખેલું છે તેને કલર કરી લઈએ. તેના માટે મેં વ્હાઇટ એક્રેલિક કલરનો યુઝ કર્યો છે અને ટૂથપીકની હેલ્પથી તેનામાં કલર પૂરવાનું સ્ટાર્ટ કરી રહી છું. આવી રીતે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે કલર ભર્યા પછી તેને સિમ્પલી ટિશ્યુની હેલ્પથી વાઇપ કરી લઈશું, જેથી આપણો એક્સેસ જે કલર છે તે નીકળી જાય અને જે ટેક્સ્ટ છે તેનામાં બરાબર કલર પૂરાઈ જાય. આવી રીતે આપણે બંને કિચનમાં કલર પૂરી દઈશું. અહીંયા મેં વ્હાઇટ કલર લીધો છે. તમે કોઈ પણ તમારો મનપસંદ કલર યુઝ કરી શકો છો અને આવી રીતે તેને કલર કરી શકો છો. તો કલર થઈને તૈયાર છે. હવે આપણે આ કિચનને અસેમ્બલ કરી લઈએ. તો તેના માટે આપણે જોઈશે કી રિંગ અને જમ્પ રિંગ. જમ્પ રિંગને કિચનમાં ઇન્સર્ટ કરીને તેને કી રિંગ વડે અટેચ કરી લઈશું. આવી રીતે બંને પાર્ટ્સ આપણે જમ્પ રિંગની હેલ્પથી કી રિંગમાં અટેચ કરી લઈએ. બંને પાર્ટ્સ કી રિંગમાં અટેચ કર્યા પછી ફાઇનલી આપણું ડ્રાઈવ સેફ કિચન રેડી છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કિચન બનાવીને મને ઇન્સ્ટાગ્રામ પર ટેગ કરજો. તેનું હેન્ડલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. ટિલ ધેન, બાય બાય.